હેલો એવરીવન, વેરી ગુડ મોર્નિંગ. વેલકમ ટુ સ્નિચર. ચાલો, ચેપ્ટર નંબર 2 માં આપણે બધા જ સ્વાધ્યાય ગણી નાખ્યા. હવે ઉદાહરણ 1 થી શરૂઆત કરી. તો પહેલું ઉદાહરણ આપણને એવું કીધું છે કે નીચે આપેલી બહુપદીઓની ઘાત જણાવો. શું જણાવવાનું આપણને કીધું છે? બહુપદીઓની ઘાત. તો પહેલો પ્રશ્ન છે આપણી પાસે p of x, કે x ની 5 ઘાત માઈનસ x ની 4 ઘાત પ્લસ 3. આની બહુપદીની ઘાત શું થાય? તો કે બહુપદીની ઘાત શું થાય? તો કે જી તમને બહુપદીમાં જી ચલ આપ્યો, એ ચલની વધુમાં વધુ કેટલી ઘાત આપણને આપી છે? તો કે 5. તો એ બહુપદીની શું થાય? ઘાત. ચાલો રેડી. એવી જ રીતના પ્રશ્ન નંબર 2 કે p of y બરાબર 2 - y² માઈનસ y નો ક્યુબ પ્લસ 2y ની 8 ઘાત. તો આની બહુપદીની ઘાત શું મળશે આપણને? તો કે જી ચલ આપ્યો, એ ચલમાં વધુમાં વધુ કેટલી ઘાત આપી? તો કે 8. તો બહુપદીની ઘાત કેટલી થાય? 8. અને ત્રીજો પ્રશ્ન p of x બરાબર આપણને 2 આપ્યો છે, તો એમાં બહુપદીની ઘાત કેટલી થાય? તો કે જી ચલ આપ્યો છે, એ ચલની ઘાત. તો આપણને આમાં ચલ નથી આપ્યો, તો એની માથે કેટલી ઘાત હોય? ચલની માથે 0. તો આ 0. એ બહુપદીની ઘાત શું મળશે આપણને? 0. ચાલો એના પછી ઉદાહરણ 2. તમને એવું કીધું નીચે આપેલી બહુપદીઓનું મૂલ્ય બહુપદીની ચલ ની સામે દર્શાવેલ કિંમત માટે શોધો. તો આપણને પેલું p of x આપી દીધું છે કે 5x² માઈનસ 3x પ્લસ 7. x બરાબર આપણે શું મૂકવાનું? 1. તો p of 1 બરાબર 5 1 નો સ્ક્વેર માઈનસ 3. x ની જગ્યાએ શું મૂકવાનું આપણે? 1. તો આ 5 એમનામ 1 નો સ્ક્વેર કે 1 માઈનસ 3 ગુણ્યા 1 પ્લસ 7. તો 5 * 5 માઈનસ 3 * 3 પ્લસ 7. પેલા પ્લસ પ્લસ વાળાનો સરવાળો એટલે 5 ને 7 તો કે 12. 12 માઈનસ 3 તો આન્સર શું મળશે? 9. p of 1 આપણને મળ્યો 9. ચાલો રેડી. એમાં બીજો પ્રશ્ન કે p of y આપણને આપ્યું છે કે 3y નો ક્યુબ માઈનસ 4y પ્લસ √11. આપણે y બરાબર કેટલા મૂકવાના? 2. રેડી. તો હવે p of 2 બરાબર 3, આ y ની જગ્યાએ 2 નો ક્યુબ માઈનસ 4y ની જગ્યાએ 2 પ્લસ વર્ગમૂળમાં 11. તો આ 3 2 નો ઘન તો કે 8 માઈનસ 4 દુને 8 પ્લસ વર્ગમૂળમાં 11. તો 8 તેરી કેટલા થાય? 24 માઈનસ 8 પ્લસ વર્ગમૂળમાં 11. 24 માંથી 8 બાદ કરું તો મને મળશે 16 પ્લસ વર્ગમૂળમાં 11. આ મળ્યું p of 2. ચાલો એના પછી ત્રીજો પ્રશ્ન આપણને આપ્યું છે p of t કે 4 t ની 4 ઘાત પ્લસ 4 t નો ઘન માઈનસ t² પ્લસ 6. આપણે મૂકવાનું છે t બરાબર a. શું મૂકવાનું છે? t બરાબર a. તો આ p of a બરાબર 4 t ની જગ્યાએ a એની 4 ઘાત પ્લસ આ 4 t ની જગ્યાએ a એની 3 ઘાત માઈનસ આ t નો સ્ક્વેર એટલે a નો સ્ક્વેર પ્લસ 6. તો આપણને આન્સર મળશે 4 a ની 4 ઘાત પ્લસ 4 a ની 3 ઘાત માઈનસ a² પ્લસ 6. આ p of a આપણને મળી. ચાલો ઉદાહરણ નંબર 3. આપણને એવું કીધું છે ચકાસો કે -2 અને +2 બહુપદી x + 2 ના શૂન્યો છે કે નહીં. એટલે આપણને p of x આપણને આપી દીધું કે x + 2. હવે જો આપણે x બરાબર -2 અને 2 મૂકવાના, જો જવાબ 0 આવે તો આપણે કહેવાનું એનું શૂન્ય છે, અને જો જવાબ 0 ન આવે તો કહેવાનું એનું શૂન્ય નથી. તો પહેલા આપણે લઈ
કે x બરાબર -2 તો p of x બરાબર x + 2 x ની જગ્યાએ હું મૂકીશ -2 + 2 આન્સર શું આવ્યો 0 તો p of -2 આન્સર શૂન્ય આવ્યો તો આપણે કહેવાનું કે -2 એ બહુપદી x + 2 નું શૂન્ય છે એના પછી બીજો પ્રશ્ન હવે લઈ આપણે x બરાબર 2 તો p of x બરાબર x + 2 તો આ 2 + 2 2 + 2 કેટલા થયા 4 તો p of 2 આપણને મળ્યું 4 તો આપણે કહેવાનું કે 2 એ બહુપદી x + 2 નું શૂન્ય નથી કારણ કે શૂન્ય હોય તો આપણને જવાબ શું મળવો જોઈએ 0 પણ આપણી પાસે આયા 4 મળ્યા એ આપણો શૂન્ય નથી ચાલો એના પછી પ્રશ્ન નંબર ઉદાહરણ નંબર 4 આપણને એવું કીધું બહુપદી p of x આપણને p of x આપી દીધી છે કે 2x + 1 ના શૂન્ય આપણે મેળવવાના છે તો p of x બરાબર 2x + 1 આપણે કોઈ પણ બહુપદીનું શૂન્ય મેળવવું હોય તો p of x બરાબર આપણે શું લઈ લેવાનું શૂન્ય તો 2x + 1 તો આ +1 સામેની સાઈડ જાય તો -1 તો આ 2x એમનો 2 ગુણાકારમાં હે બરાબરની સામેની સાઈડ જાય તો ભાગાકારમાં તો -1/2 તો આપણે x બરાબર શું મળ્યું -1/2 તો બહુપદીનું શૂન્ય મળી ગયું રેડી ચાલો એના પછી ઉદાહરણ નંબર 5 આપણને એવું કીધું ચકાસો કે 2 અને 0 બહુપદી x² - 2x ના શૂન્ય છે કે નહીં તો આપણે p of x આપણને આપી દીધું કે x² - 2x પેલું આપણે લઈ લઈ કે x બરાબર 2 તો p of x બરાબર x² પ્લસ નહીં પણ માઈનસ x² - 2x તો x બરાબર આપણે મૂકશી 2 નો સ્ક્વેર - 2x ની જગ્યાએ 2 2 નો વર્ગ 4 - 2 * 2 4 4 - 4 0 તો p of 2 આપણને મળ્યું 0 તો આપણે કહેવાનું કે 2 એ બહુપદી x² - 2x નું શૂન્ય છે અને હવે બીજું લઈ લઈ x બરાબર 0 તો p of x x² - 2x હવે આપણે x બરાબર 0 તો 0 નો સ્ક્વેર -2 * 0 0 નો વર્ગ 0 કોઈ પણ સંખ્યા સાથે 0 ગુણાકારમાં તો આન્સર આવે 0 0 - 0 તો આન્સર આવશે 0 તો p of 0 આપણને મળ્યું 0 તો આપણે કહેવાનું 0 એ બહુપદી x² - 2x નું શૂન્ય છે ચાલો એના પછી ઉદાહરણ નંબર 6 આપણને એવું કીધું છે p of x આપી દીધું p of x બરાબર x + 3x નો સ્ક્વેર -1 અને g of x આપણને આપી દીધું કે આ x + 1 તો p of x ને g of x વડે ભાગાકાર કરવાનો છે તો આપણે ભાગાકાર કરી કે આ 3x નો સ્ક્વેર + x - 1 ઘાતને કેવી રાખવાની ઉતરતા ક્રમમાં અને આ x + 1 હવે અહીંયા બાજુમાં હું સ્ટેપ લખું પહેલું સ્ટેપ આપણી પાસે પહેલું પદ છે 3x નો સ્ક્વેર આની બાજુ બહારની સાઈડ પહેલું પદ છે x x કેન્સલ થઈ ગયા આપણને મળ્યું 3x તો પહેલું સ્ટેપ આપણો આવી ગયો 3x હવે તો કે ઈ જે તમને 3x મળ્યું હોય એને આખા પદ સાથે ગુણાકાર કરવાનો એટલે આ 3x નો સ્ક્વેર + 3x તો આપણે અહીં મૂકવાનું 3x નો સ્ક્વેર + 3x પ્લસ હોય તો માઈનસ પ્લસ હોય તો માઈનસ પેલું પદ બે ઉડી ગયો -3x + x તો પ્લસ માઈનસ માઈનસ 3 માંથી 1 જાય તો 2x મોટા પદની નિશાની કેવી આવશે માઈનસ ઉપરથી ઉતાર્યા -1 હવે બીજું સ્ટેપ આપણી પાસે છે -2x અને પાછળની સાઈડ x તો x ઉડી ગયા આપણને મળ્યા -2 તો
તો આ -2 આપણે મૂકી દીધા. હવે તો કે -2 નો આખા પદ આયરે ગુણાકાર, તો આન્સર આવશે -2x અને -2. તો આ -2x, આ -2, આ પ્લસ, આ પ્લસ. પેલા બે પદ ઉડી ગયા. +2 -1, તો 2 માંથી 1 બાદ કરું તો આન્સર આવશે 1. તો આપણને ભાગફળ મળી ગયું કે 3x - 2 અને શેષ આપણી પાસે મળી 1. ચાલો રેડી. ચાલો હવે ઉદાહરણ નંબર 7. આપણને બહુપદી આપી દીધી છે p of x કે 3x ની 4 ઘાત -4x નો ઘન -3x -1 ને x -1 વડે ભાગાકાર કરવાનો. આ આપણા કામનું નથી. તેનો ભાગાકાર કેના વડે કરવાનો હોય? x - 1 ને. એટલે g of x આપણને આપી દીધું x -1. તો હવે હું ભાગાકાર કરીશ. તો આ 3x ની 4 ઘાત -4x નો ઘન -3x નો, આની પહેલા આપણે સ્ક્વેર વાળું પદ ઉમેરવું જોઈએ. એટલે હું અહીં લખું કે +0x નો સ્ક્વેર -3x -1 ભાગાકાર કરશી x -1. ચાલો હવે અહીંયા આપણી પાસે છે 3x ની 4 ઘાત, આપણી પાસે અહીંયા બાય ને ખાલી x. તો પહેલા ઘટશે 3 અને x ની કેટલી ઘાત ઘટશે? તો કે 3. તો 3x નો ઘન એટલે 4 ઘાત માઈનસ નિશાની 3x નો ઘન, માઈનસ હોય તો પ્લસ, આ પ્લસ હોય તો માઈનસ. 4x નો ઘન એમાં પ્લસ 3x નો ઘન. 4 માઈનસ છે, 3 પ્લસ છે, તો પ્લસ માઈનસ માઈનસ. 4 માંથી 3 જાય તો x નો ઘન. મોટા પદની નિશાની ઉપરથી ઉતારી 0x નો સ્ક્વેર. તો આયા માઈનસ નિશાની, તો આયા માઈનસ નિશાની. આયા કેટલી ઘાત? x ની 3. આપણી પાસે 1, તો ઘટે કેટલી? x ની 2 ઘાત. તો ગુણાકાર કરશી તો x નો ઘન, આ માઈનસ માઈનસ પ્લસ x નો સ્ક્વેર, આ માઈનસ આ પ્લસ, આ બે ઉડી ગયા. ઉપરથી ઉતાર્યા -x નો ઘન -3x, આ સ્ક્વેર હો. તો આયા આગળ નિશાની માઈનસ, આયા x નો સ્ક્વેર, આપણી પાસે 1 છે તો ઘટશે x. તો આ -x નો સ્ક્વેર માઈનસ માઈનસ પ્લસ x, આ માઈનસ આ પ્લસ, આ બે ઉડી ગયા. આ માઈનસ માઈનસ તો કે પ્લસ, 3 ને 1 4, પણ કેવા 4? -4x -1. તો હવે તો આપણે મૂકશી -4, તો -4x માઈનસ માઈનસ પ્લસ 4, આ માઈનસ આ પ્લસ, આ બે ઉડી ગયા. તો 4 ને 1 5, પણ કેવા 5? -5. તો આપણને ભાગફળ મળ્યું કે 3x નો ઘન -x² -x -4 અને શેષ મળી આપણને -5. ચાલો રેડી. અહીંયા સુધી કોઈને કઈ પ્રશ્ન? ચાલો એના પછીનો ઉદાહરણ નંબર 8. તમને p of x ને x+1 વડે ભાગતા મળતી શેષ શોધવાની છે. તો p of x આપણને આપી દીધું છે x નો ઘન +1 અને g of x આપણી પાસે છે x+1. તો ભાગાકાર કરવાનો. આ x નો ઘન આપણી પાસે જો સ્ક્વેર વાળું પદ નથી એટલે x નો સ્ક્વેર પ્લસ x વાળું પદ નથી એટલે 0x +1 ભાગાકાર કરશી x+1 આવી. તો x ની 3 ઘાત છે, આપણી પાસે x ની 1 ઘાત છે, તો આયા મૂકવું જોઈએ x નો સ્ક્વેર. તો x નો સ્ક્વેર ગુણ્યા x એટલે x ની 3 ઘાત પ્લસ 1 ગુણ્યા x નો સ્ક્વેર, આ માઈનસ આ માઈનસ, આ બે ઉડી ગયા. ઉપરથી ઉતાર્યા -x નો સ્ક્વેર પ્લસ 0x. તો આ માઈનસ નિશાની, x નો સ્ક્વેર છે આપણી પાસે 1 છે, તો આ x, તો -x નો સ્ક્વેર, આ માઈનસ x, આ પ્લસ આ પ્લસ, આ બે ઉડી ગયા. તો થાય +x, ઉપરથી ઉતાર્યા 1. આયા x+1 આપણી પાસે x+1, તો આયા ખાલી 1 વડે ગુણાકાર કરી નાખવું તો x+1, આ માઈનસ માઈનસ ઉડી ગયા. તો આન્સર મળ્યો 0. તો શેષ આપણને શું મળી? તો કે 0. ભાગફળ આપણને શું મળ્યું? તો કે x નો સ્ક્વેર -x +1.
ચાલો એના પછી ઉદાહરણ નંબર 9 કે આપણને p of x આપણને આપી દીધું કે x ની 4 ઘાત પ્લસ x નો ઘન માઈનસ 2x નો સ્ક્વેર પ્લસ x પ્લસ 1 અને g of x વડે ભાગાકાર કરવાનો x માઈનસ 1 તો મળતી શેષ આપણે મેળવવાની છે તો આપણી પાસે x ની 4 ઘાત પ્લસ x નો ઘન માઈનસ 2x નો સ્ક્વેર પ્લસ x પ્લસ 1 ભાગાકાર કરવાનો x માઈનસ 1 વડે તો આ x ની 4 ઘાત આપણી પાસે ખાલી x છે તો x નો ઘન તો x ની 4 ઘાત માઈનસ x નો ઘન આ પ્લસ આ માઈનસ તો 1 આ બે ઉડી ગયા તો આ x ની 3 ઘાત પ્લસ x ની 3 ઘાત તો આપણને મળ્યું 2x નો ઘન માઈનસ 2x નો સ્ક્વેર તો આયા પ્લસ 2x નો સ્ક્વેર વડે ગુણાકાર કરું તો આપણને મળશે 2x નો ઘન માઈનસ 2x નો સ્ક્વેર પ્લસ આ માઈનસ તો આ ઉડી ગયા હવે ઉપરથી ઉતારું x આ પ્લસ 1 રેડી ચાલો હવે તો કે આયા પ્લસ 1 તો આ x માઈનસ 1 આયા પ્લસ થઈ જાય આ માઈનસ x ઉડી ગયા 1 પ્લસ 1 તો આન્સર આપ્યો આપણને 2 તો શેષ આપણને મળી 2 અને ભાગફળ આપણને મળ્યું x નો ઘન પ્લસ 2x નો સ્ક્વેર પ્લસ 1 ચાલો રેડી એના પછી ઉદાહરણ નંબર 10 કે બહુપદી q of x આપણને આપી દીધી છે કે 4t ની 3 ઘાત પ્લસ 4t નો સ્ક્વેર માઈનસ t માઈનસ 1 એને g of x આપણને આપી દીધું છે 2t પ્લસ 1 વડે ભાગાકાર કરવાનો અને આપણને એવું કીધું કે એના ગુણિત છે કે નહીં તે ચકાસો એટલે આપણે આના વડે ભાગાકાર કરીને શેષ 0 આવે તો આપણે કહેવાનું એનો ગુણિત છે અને શેષ 0 નો આવે તો આપણે કહેવાનું એનો ગુણિત નથી રેડી તો હવે ભાગાકાર હું કરું કે 4t ની 3 ઘાત પ્લસ 4t નો સ્ક્વેર માઈનસ t માઈનસ 1 ભાગાકાર કરશી 2t પ્લસ 1 ચાલો આ સ્ટેપ લખું બાજુમાં તો પહેલું સ્ટેપ આપણી પાસે છે 4t નો ઘન અને બહારની સાઈડ છે 2t તો આ બબે કેન્સલ અને આ એક t કેન્સલ તો મળ્યું મને 2t નો સ્ક્વેર તો આપણે મૂકીએ 2t નો સ્ક્વેર હવે તો કે ઈ g આપણને 2t નો સ્ક્વેર મળ્યો એના કાઉન્ટ સાઈડે ગુણાકાર 2t પ્લસ 1 તો 2 ગુણ્યા 2 એટલે 4t નો સ્ક્વેર ગુણ્યા t એટલે 4t નો ઘન પ્લસ 2t નો સ્ક્વેર તો 4t નો ઘન પ્લસ 2t નો સ્ક્વેર આ પ્લસ હોય તો માઈનસ પ્લસ હોય તો માઈનસ આ બે ઉડી ગયા 4t ના સ્ક્વેર માંથી 2t નો સ્ક્વેર હું બાદ કરું તો આપણને મળશે 2t નો સ્ક્વેર માઈનસ t તો બીજું સ્ટેપ આપણી પાસે પેલું પદ છે 2t નો સ્ક્વેર બહારનું પદ 2t તો 2 2 કેન્સલ આ t કેન્સલ તો મળ્યું આપણને ખાલી t તો આ પ્લસ t હવે જે t મળ્યું એના કાઉન્ટ સાઈડે ગુણાકાર તો 2t પ્લસ 1 એટલે આપણને મળશે 2t નો સ્ક્વેર પ્લસ t તો 2t નો સ્ક્વેર પ્લસ t આ માઈનસ હવે ઉડી ગયા માઈનસ માઈનસ પ્લસ તો આ 2t કેવા માઈનસ ઉપરથી ઉતાર્યા માઈનસ 1 ચાલો ત્રીજું સ્ટેપ આપણી પાસે છે માઈનસ 2t બહારની સાઈડે 2t તો આ 2t કેન્સલ કાઈ ન હોય તો માઈનસ 1 તો આયા મૂકસી માઈનસ 1 તો હવે માઈનસ 1 ગુણ્યા 2t પ્લસ 1 તો આપણને મળશે માઈનસ 2t ને માઈનસ 1 તો માઈનસ 2t ને માઈનસ 1 આ પ્લસ આ કેન્સલ જવાબ આવ્યો 0 તો આપણે કહેવાનું કે શેષ આપણને મળી 0 અને ભાગફળ તો કે 2t નો સ્ક્વેર માઈનસ t માઈનસ 1 તો આ 2t પ્લસ 1 એ બહુપદીનો ગુણિત છે ચાલો રેડી થેન્ક યુ બેસ્ટ ઓફ લક